કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં ધોરણ 10 વિષય સંસ્કૃતનું આપણે આદર્શ ઉત્તરવાહીનું પેપર પહેલું જોવાના છીએ। ચાલુ કરતાં પહેલાં જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, વિડીયોને લાઇક કરો તથા આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે જરૂરથી શેર કરો। ચાલો મિત્રો આપણે આ વિડીયોની શરૂઆત કરીએ અને આખો વિડીયો જોજો, કારણ કે સંસ્કૃત એક ભાષા છે। ભાષાનું પેપર ભરવામાં શું શું ઝીણવટભરી ધ્યાન રાખવાની હોય તે હું તમને જણાવવાનો છું। સૌપ્રથમ તમે આપણી ટેલિગ્રામ ચેનલમાં ન જોડાના હોય તો જરૂરથી જોડાઈ જજો, બરાબર। ટેલિગ્રામ ડાઉનલોડ કરી એમાં વામજા એજ્યુકેશન સર્ચ કરજો એટલે આપણી ચેનલ આવી જશે અને એમાં તમે જોઈન જરૂરથી થઈ જાજો। તેમાં તમને આપણા વિડીયોની લિંક, બોર્ડ દ્વારા કંઈ બહાર પાડેલી માહિતી એ તરત યુટ્યુબ વિડીયોની પહેલાં પણ તેમાં તમને મળી જશે। જોઈ લઈ તો કે અહીંયા પેપર છે આપણી સમક્ષ છે। તો મિત્રો અહીંયા એક ડિઝાઇન આપેલી છે, તમને ખ્યાલ છે આ ડિઝાઇન શું દર્શાવે? કોમેન્ટ કરીને જણાવવો જોઈએ। એટલા પેપરો જોયા હવે ખબર જ હોય શું કામ ડિઝાઇન હોય। વિભાગ એ, તો અહીંયા વિભાગ એ લખેલો છે, તમે જોઈ શકો છો કે વચ્ચે વિભાગ એ લખેલો છે, નીચે ડિઝાઇન કરેલી છે અને અહીંયા તેમ અનુવાદ લખેલું છે। પાઠ 11માં પાઠનું નામ છે, એનું અનુવાદ કરવાનું હશે એટલે અનુવાદ કરેલું છે। અથવાનો પ્રશ્ન પણ અહીંયા પાછો લખેલો છે। જો અથવાનો પ્રશ્ન આપણે પહેલી વાર જોઈએ છીએ, જોજો આટલા પેપરોમાં અથવાનો પ્રશ્ન કીધો હોય તો વચ્ચે ઓર લખી અથવા તો અથવા લખી અને તમારે અહીંયા અથવાનો પ્રશ્ન નીચે આવી રીતના ચાલુ કરવાનો। ક્રમાંક એક સરખો જ હોય અથવામાં, બરાબર। હવે તો એમ પૂછે છે કે આ 5માંથી કોઈ પણ 4 લખો કે કોઈ પણ 3 લખો। આ વર્ષે એવું હશે, દર વખતે એવું ન હોય, બરાબર। આ બીજો પ્રશ્ન, એક પ્રશ્ન પૂરો થાય છે તો એ વચ્ચે લાઈન કરેલી છે, તમે જોઈ શકો છો। બીજો પ્રશ્ન અથવા સહિતના પ્રશ્નો લખેલા છે, શું કામ? તો કે સંસ્કૃતનું પેપર સહેલાઈથી પૂરું થઈ જાય તેવું હોય એટલા માટે। અને આ પેપરો સ્કૂલમાં ને સ્કૂલમાં લેવાતા, પહેલાં પોતપોતાની સ્કૂલમાં જ લેવાતા એટલે લખે, બરાબર। ત્રીજો પ્રશ્ન, જો અહીંયા વધારાની માહિતી હોય એટલે કે જરૂરી માહિતી હોય તો બોક્સ કરીને લખે સોરી મિત્રો, એ બોક્સ કરીને લખેલી છે, તમે જોઈ શકો છો। અને સ્ટેપ બાય સ્ટેપ લખેલું છે। અક્ષર અહીંયા થોડા ઘણા ફરી ગયા છે, બદલી ગયા છે, પરંતુ મિત્રો અક્ષર પહેલેથી છેલ્લે સુધી ભાષામાં સારા કરવાના હોય। જ્યારે સંસ્કૃતનું પેપર અથવા તો ગુજરાતીનું અથવા તો હિન્દીનું પેપર ભરતા હોય તો ઉપરની લીટીમાં લખવાનું હોય છે। પ્રશ્ન નંબર 8મો જોવો જોઈએ। હેમચંદ્રાચાર્ય અહીંયા આવી રીતના લખેલું છે અને પાઠ 12નું છે એટલે એ લખેલું છે એ પ્રકારે। હવે મિત્રો પેરેગ્રાફ અહીંયા સુધી, અહીંયાથી લખવાનું ચાલુ કરવાનું, આ લીટીમાં પછી ત્યાંથી જ ચાલુ કરવાનું, અવડો નાનો પેરેગ્રાફ નહીં પાડવાનો। પછી અહીંયા આટલી જગ્યા છોડેલી છે એવું ન થવું જોઈએ, એનું ધ્યાન રાખજો તમે। જ્યાં ખાલી જગ્યા હોય તો ત્યાં પ્રોપર નીચે ખાલી જગ્યા કરવાની રહેશે। વિભાગ બી તમે અહીંયા જોઈ શકો છો, આવી રીતના લખેલું છે। અહીંયા ઓર કરીને એના પછી નવો પ્રશ્ન છે, જ્યાં છે ત્યાં બોક્સ કરેલું છે, એક પ્રશ્ન પૂરો થાય ત્યાં નીચે લીટી કરેલી છે, તમે જોઈ શકો છો। એના પછી અહીંયા જોવો આ નવો પ્રશ્ન, બોક્સ કરીને અહીંયા આ વસ્તુ લખેલી છે। બોક્સમાં શું છે તો કે જે મહત્વની માહિતી હોય કે ભાઈ કાવ્ય વિસ્મું છે, કવિનું નામ અને સંદર્ભ શું છે તે લખેલું છે। અહીંયા અનુવાદ છે, અર્થ વિસ્તાર લખેલો છે, તે તમને જોઈ શકો છો। એમના પછી જોવો જોઈએ નવું, બરાબર। એક પ્રશ્ન પૂરો થાય એટલે વચ્ચે લીટી કરેલી છે। ત્યારબાદ અહીંયા જોઈ શકો કે એક પેરેગ્રાફ પૂરો થાય પછી એક લીટીની જગ્યા છોડેલી છે। નવો વિભાગ હર હંમેશ નવા પતે લખવાનો, આમાં આપણે લોભ કરવાનો નથી સપ્લિમેન્ટરી લેવામાં, બરોબર। એટલે નવો વિભાગ હર હંમેશ નવા પતે લેવાનો હોય। કાવ્ય 18મું જોઈ શકો છો, કાવ્ય 10મું અહીંયા નવો પ્રશ્ન છે, 16મો 17મો પ્રશ્ન, 18 19મો પ્રશ્ન જોઈ શકો છો। એમના પછી આવે વિભાગ ડી, પાઠ 8નો પ્રશ્ન છે, વ્યવસ્થિત રીતના લખેલું છે। જો પુનિત કહે છે, સુનિત, પુનિત, સુનિત, તો 2 મીંડા, જો આ તમામ વસ્તુ આ એક જ લાઈનમાં આ બાજુથી જ ચાલુ થાય છે તે જોઈ શકો છો। અથવાનો પ્રશ્ન છે તે જોઈ શકો છો। હવે જોઈ શકો છો તમે 21મો પ્રશ્ન અહીંયા લખેલો છે। 21મા પ્રશ્નમાં જે પાઠ, લેખક, સંદર્ભ અહીંયા વ્યવસ્થિત રીતના બોક્સ કરીને લખેલું છે તે જોઈ શકો છો। સપ્લિમેન્ટરીની જરૂર પડી છે તો આ એક પત્તું હજી લખવાનું બાકી હોય એ પહેલાં સપ્લિમેન્ટરી માગી લીધી હોય, શું કામ? તો કે ટાઈમ વધારે બગડે નહીં। આ અહીંયા સાવ છેલ્લી લીટીએ તમે લખી પછી સપ્લિમેન્ટરી માંગો તો 5 મિનિટે સપ્લિમેન્ટરી દેવા આવે, કદાચ બીજાને દેતા હોય તો વાર લગાડે, નકર ફટાફટ આપી દઈએ।
તો મિત્રો 5 મિનિટની વાર લાગે તો આપણો ટાઈમ બગડે એટલે આપણે વહેલી સપ્લિમેન્ટરી માગી લેવાની. ખબર જ છે કે ભાઈ પુરવણીની જરૂર પડશે. એક પ્રશ્ન પૂરો થાય એટલે લીટી કરેલી છે, 1-2 લીટી છોડેલી પણ છે, જોઈ શકો છો. આની સાથે સાથે આપણું આ પેપર પૂર્ણ થાય છે. આમના પછીના પેપરમાં જોવો અક્ષર વ્યવસ્થિત છે આગળના પેપર કરતાં, પરંતુ આ જે પેપર 2 છે એ આપણી બીજી ચેનલ એટલે કે શિવમ વામજામાં મૂકવામાં આવશે. એક નવી જાહેરાત કરવાની કે શિવમ વામજા ચેનલની અંદર મિત્રો આપણે ઇન્ફોર્મેશનના વિડીયો, જનરલ નોલેજના વિડીયો મૂકવાના શરૂ કર્યા છે. ફ્રેશ થવાના ટાઈમમાં તમે ત્યાં જરૂરથી જોઈ શકો છો. વેકેશનમાં દરરોજ તમારે તે વિડીયો જોવાના રહેશે અને તમારા પેરેન્ટ્સ પણ તે વિડીયો જોઈ શકશે. એટલે તેમને પણ મિત્રો જરૂરથી એ ચેનલ સબસ્ક્રાઈબ કરાવજો. આજના વિડીયોમાં આટલું જ રાખીએ. ફરી પાછું કહું છું, ટેલિગ્રામમાં ન જોડાના હોય તો જોડાઈ જાઓ, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો. એક વામજા એજ્યુકેશન આઈડી છે, એક શિવમ વામજા. પર્સનલ વસ્તુ જાણવી તો શિવમ વામજાને ફોલો કરો. ઓકે, ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય, જય હિન્દ, વંદે માતરમ. આવજો. ધન્યવાદ.